વેગમાન સંરક્ષણનો નિયમ, લો ઓફ કન્ઝર્વેશન ઓફ મોમેન્ટમ. ન્યૂટનનો ગતિનો બીજો અને ત્રીજો નિયમ વેગમાન સંરક્ષણના નિયમ તરીકે ઓળખાતા એક અગત્યના પરિણામ તરફ દોરી જાય છે. રાઇફલમાંથી બુલેટનું ઉદાહરણ વિચારીએ. રાઇફલમાંથી છોડેલી ફાયર્ડ બુલેટ આગળ જાય ત્યારે રાઇફલ પાછળની દિશામાં ધકેલાય છે. તેને રિકોઇલ ઓફ રાઇફલ કહે છે. જો રાઇફલ વડે બુલેટ પર લાગતું બળ સદિશ એફ હોય તો બુલેટ વડે રાઇફલ પર લાગતું બળ માઇનસ સદિશ એફ થાય. આ બંને બળો સમાન સમયગાળા ડેલ્ટા સ્મોલ ટી માટે લાગે છે. બુલેટ છોડતા પહેલા બુલેટ અને રાઇફલ બંને સ્થિર હોવાથી તેમના વેગમાન અનુક્રમે સદિશ પીબી અને સદિશ પીઆર બંને શૂન્ય છે. તેથી તેમનું કુલ પ્રારંભિક વેગમાન સદિશ પીબી પ્લસ સદિશ પીઆર ઇઝ ઇક્વલ ટુ 0. સમીકરણ 1. હવે ગતિના બીજા નિયમ પરથી મળેલ સમીકરણ મુજબ બુલેટના વેગમાનમાં ફેરફાર ઇઝ ઇક્વલ ટુ સદિશ એફ ડેલ્ટા સ્મોલ ટી. સમીકરણ 2. રાઇફલના વેગમાનમાં ફેરફાર ઇઝ ઇક્વલ ટુ માઇનસ સદિશ એફ ડેલ્ટા સ્મોલ ટી. સમીકરણ 3. આ દરેકનું પ્રારંભિક વેગમાન શૂન્ય હોવાથી તે દરેકનું અંતિમ વેગમાન સદિશ પી ડેશ બી અને સદિશ પી ડેશ આર તેમના દરેકના વેગમાનના ફેરફાર જેટલું થશે. આમ સદિશ પી ડેશ બી ઇઝ ઇક્વલ ટુ સદિશ એફ ડેલ્ટા સ્મોલ ટી અને સદિશ પી ડેશ આર ઇઝ ઇક્વલ ટુ માઇનસ સદિશ એફ ડેલ્ટા સ્મોલ ટી. સમીકરણ 4. સમીકરણ 4 અને 1 પરથી સદિશ પી ડેશ બી પ્લસ સદિશ પી ડેશ આર ઇઝ ઇક્વલ ટુ 0 ઇઝ ઇક્વલ ટુ સદિશ પીબી પ્લસ સદિશ પીઆર. સમીકરણ 5. એટલે કે ઇન્ટુ બ્રેકેટ બુલેટ પ્લસ રાઇફલનું અંતિમ વેગમાન ઇઝ ઇક્વલ ટુ બુલેટ પ્લસ રાઇફલનું પ્રારંભિક વેગમાન. સમીકરણ 6. અહીં રાઇફલ પ્લસ બુલેટના તંત્ર પર કોઈ બાહ્ય બળ લાગતું નથી, તેથી આ તંત્રને અલગ કરેલું તંત્ર કહેવાય છે. જો બળો લાગે છે તે માત્ર આંતરિક બળો જ છે અને તેમનું પરિણામી કાર્ય શૂન્ય બને છે. આ હકીકતોને વેગમાન સંરક્ષણના નિયમમાં સાંકળી લેવામાં આવી છે. વેગમાન સંરક્ષણનો નિયમ આ મુજબ લખાય છે. અલગ કરેલા તંત્રનું કુલ વેગમાન અચળ રહે છે. આ નિયમ ઉર્જા સંરક્ષણના નિયમ અને વિદ્યુત ભાર સંરક્ષણના નિયમ જેવો જ છે. એક મૂળભૂત અને સાર્વત્રિક નિયમ છે. વળી તે ગ્રહો અને તારાઓ જેવા મોટા પદાર્થોની આંતરક્રિયાઓ તેમજ ઇલેક્ટ્રોન પ્રોટોન જેવા સૂક્ષ્મ કણોની આંતરક્રિયાઓ માટે સમાનપણે સાચો છે. આ નિયમનું ઉલ્લંઘન થાય તેવી કોઈ ઘટના પ્રક્રિયા થઈ શકતી નથી.